રક્ષણ તેમજ સંવર્ધન માટે નીચેની કેટલીક વ્યૂહરચના અપનાવવી જોઈએ. એવા પ્રકારનું આયોજન કરવું જોઈએ કે જેથી કરીને પ્રાકૃતિક સંસાધનો છે એ પ્રાકૃતિક સંસાધનોનું જતન કરી શકાય, સાથે સાથે એનું રક્ષણ પણ થઈ શકે. તો એના માટેનું પ્રથમ છે, પુનઃ ઉપયોગમાં લઈ શકાય તેવા પ્રાકૃતિક સાધનો જેવા કે જમીન, જંગલો અથવા ખનિજ અથવા જળ સંપત્તિ વગેરે જે ગુણવત્તા છે એ ગુણવત્તા વર્તમાન સમયની અંદર પણ જળવાઈ રહે, અને એવા પ્રકારના સંસાધનોનો ઉપયોગ કરવો જ કે જેથી કરીને પુનઃ ઉપયોગમાં લઈ શકાય. દાખલા તરીકે કોલસો, ખનિજો, આ જે બધા સંસાધનો એવા છે કે જે ઝડપથી ખૂટી જાય છે, તો એને કાળજીપૂર્વક ઉપયોગ કરવો જોઈએ જેથી કરીને વર્તમાન સમયમાં એ સંસાધન ખૂટી ન જાય. બીજી વ્યૂહરચના શું અપનાવી શકાય? તો કે ઉદ્યોગોમાં પર્યાવરણ મિત્ર ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ. પર્યાવરણ મિત્ર ટેકનોલોજી એટલે પર્યાવરણને નુકસાન પહોંચાડ્યા વગર, પર્યાવરણને હાનિ પહોંચાડ્યા વગર નવી કોઈ યાંત્રિક સંશોધનો અપનાવો, એવી ટેકનોલોજી અપનાવી કે પર્યાવરણને નુકસાન ન થાય. દાખલા તરીકે પેટ્રોલ ખૂટી જાય તો એના બદલે આપણે હવે શું અપનાવીશું? CNG, કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ, એને CNG ટૂંકમાં કહીએ. તો એનો ઉપયોગ કરવામાં આવે તો પેટ્રોલ ડીઝલનું જે વપરાશ છે એ ઘટી જશે, બરાબર. ઇલેક્ટ્રિક કાર છે એનો ઉપયોગ કરવામાં આવે તો સ્વાભાવિક છે કે અહીંયા પર્યાવરણ મિત્ર ટેકનોલોજી અપનાવી શકાય જેથી કરીને પર્યાવરણનું સંરક્ષણ થઈ શકે. ત્યાર પછી એકથી વધુ ઉપયોગમાં લઈ શકાય તેવા સાધનોનો મહત્તમ ઉપયોગ કરવો. દાખલા તરીકે સિંચાઈ યોજના, તેનો ઉપયોગ શું? પૂર નિયંત્રણ માટે, ત્યાર પછી પ્રવાસ પર્યટન માટે, પીવાના પાણી માટે, સિંચાઈ માટે, આવા એક કરતાં વધુ હેતુઓ રાખવામાં આવેલા છે. એટલે તેનો એવા પ્રકારનો સાધનોનો ઉપયોગ કરવો જેથી કરીને એને એક કરતાં વધુ ઉપયોગમાં લઈ શકાય. પ્રાકૃતિક સાધનોનો દુરુપયોગ અટકાવવો જોઈએ. ઔદ્યોગિક કચરાનો યોગ્ય નિકાલ કરવો જોઈએ જેથી કરીને પર્યાવરણ પ્રદૂષિત ન થાય. ગંદા વસવાટો અટકાવવા જોઈએ. ગરીબી બેકારી દૂર કરવામાં આવે તો આ પ્રશ્ન હલ થઈ જાય. ઉત્પાદનના બધા ક્ષેત્રોમાં બિન પરંપરાગત ઉર્જાના ઉપયોગ વધારવો જોઈએ. જે દાખલા તરીકે સૌર ઉર્જા, ભરતી ઉર્જા, બાયોગેસ પ્લાન્ટ વગેરેનો ઉપયોગ દ્વારા આપણે આ સમસ્યા હલ કરી શકીએ.